આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K ચેનલ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો સારો લાગે તો લાઈક શેર ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું. એટલી મદદ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું સાવ મફત છે. બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક, કોઈ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે જ મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી જે વસ્તુ લેવી હશે તે મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 245 DI ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ રૂબરૂ સ્થળ ઉપર ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકને ફોન અથવા વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. છત્રી જોવા નહીં મળે. સીટનું કન્ડિશન સારું. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. કિંમત 4,10,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. વિડીયો નીચે જ ભારત ટ્રેક્ટર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં 98 259 વાળા નંબર હશે. બેમાંથી એક જગ્યાએ ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.